કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? હું તમારો મિત્ર સંજય બકરાણિયા. તમે જોઈ રહ્યા છો ટેકનિકલ સંજય યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આપણે અલગ અલગ નંબરમાં અલગ અલગ રિંગટોન કઈ રીતે સેટ કરી શકીએ, જેથી આપણા ખિસ્સામાં મોબાઈલ હોય અને આપણા મિત્રનો અથવા કોઈક આપણા ગર્લફ્રેન્ડનો ફોન આવે તો આપણને ખબર પડી જાય કે આનો જ ફોન છે, કારણ કે અલગ અલગ રિંગટોન વાગશે. તો અલગ અલગ રિંગટોન સેટ કરવા માટે સૌથી પહેલાં આપણે જવાનું છે આપણા બધા નંબર સેવ કરેલા છે તેની અંદર આપણા બધા જે સંપર્ક બનાવેલા છે, નંબર જે સેવ કરેલા છે કોન્ટ્રાક્ટ, તેમાં આપણે જઈને આપણે જે નંબરનું આપણે અલગ અલગ રિંગટોન કરવી છે, એક તો આપણા ફોનમાં જે રિંગટોન મૂકી છે એ તો છે જ, પણ આપણે જે અલગ રિંગટોન મૂકી છે અલગ નંબરમાં, તે નંબર અહીંયા આપણે સિલેક્ટ કરી લેવાનો છે. તો હું અહીં નંબર સિલેક્ટ કરી લઉં. તો તમે જોઈ શકો છો મારો નંબર છે, તમે જોઈ શકો છો. તેને આપણે નીચે જઈએ તો એ ફિલ્ટર રિંગટોન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફોન રિંગટોન ઉપર ક્લિક કરી દઈએ એટલે તમે જોઈ શકો છો અહીંયા બધી આ જે ફોન છે વિવો તેની રિંગટોન બધી બતાવે છે. આપણે એકવાર પ્લે કરીએ. તમે જોઈ શકો છો એ કંપનીની રિંગટોન હતી ને. હવે અહીંયા આપણે કસ્ટમ રિંગટોન ઉપર ક્લિક કરી દઈએ. કસ્ટમ રિંગટોન એની ઉપર ક્લિક કરીએ એટલે આપણે મેમરી કાર્ડમાં ફોન મેમરીમાં જેટલી પણ આપણી બીજી રિંગટોન હોય, આપણી રિંગટોન જે આપણા મેમરી કાર્ડમાં હોય તે બધી અહીંયા બતાવે છે. તમે જોઈ શકો છો અહીંયા મને એક આ રિંગટોન પસંદ છે, એક દીવાને દિવેટે મોગલ, તે હું અહીંયા પ્લે કરી જાઉં. તમે જોઈ શકો છો આ નંબરમાં એક અલગ રિંગટોન સેટ થઈ ગઈ છે. હવે આપણે બીજા નંબર પર ટ્રાય કરી જોઈએ. અમદાવાદી, તેની ઉપર ક્લિક કરીને આપણે રિંગટોન ઉપર ક્લિક કરીએ અને ફરી આપણે ફોન રિંગટોન ઉપર ક્લિક કરીએ અને તમે જોઈ શકો છો અહીંયા આપણે કસ્ટમ રિંગટોનમાં આપણે ક્લિક કરવાનું છે અને અહીંયા આપણે જે અલગ રિંગટોન હોય તે આપણે સિલેક્ટ કરવાનું છે. દિલને દુશ્મન, આ રીતે. આ રીતે તો તમે જોઈ શકો છો અલગ અલગ નંબરમાં અલગ અલગ રિંગટોન મેં મૂકી હતી અને આ રીતે તમે પણ મૂકી શકો છો. અમારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.